વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન। આજે આપણે બિલકુલ બજાર જેવી તૂટી ફૂટી બનાવીશું। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હું નજીકથી બતાવી રહી છું। બિલકુલ માર્કેટ જેવી જ લાગી રહી છે અને આ તૂટી ફૂટી બાળકોને બહુ જ પસંદ હોય છે અને રિયલમાં જે તૂટી ફૂટી બનતી હોય છે તે કાચા પપૈયામાંથી બનતી હોય છે, પણ આપણે અહીં કાચા પપૈયામાંથી અને તરબૂચના છિલકામાંથી એમ બંનેમાંથી તૂટી ફૂટી કેવી રીતે બનાવી તે જોઈશું। તો ફ્રેન્ડ્સ, પૂરી રેસીપી જોઈને તમે પણ ઘરે જરૂરથી એક વખત ટ્રાય કરજો। ઘણી બધી રેસીપીમાં આનો ઉપયોગ થાય છે। તો ચાલો મિત્રો, જોઈ લઈએ મસ્ત ટેસ્ટી બધાની ફેવરિટ એવી તૂટી ફૂટીની રેસીપી, બિલકુલ બજાર જેવી અને એકદમ સસ્તી અને શુદ્ધ। તો ફ્રેન્ડ્સ, આપણે મેં પહેલાં કીધું તેમ કાચા પપૈયામાંથી અને આવી રીતે તરબૂચના છિલકામાંથી તૂટી ફૂટી બનાવીશું। તો આપણે અહીં બંનેમાંથી બનાવીશું। તમારી પાસે જે અવેલેબલ હોય તેમાંથી તમારે તૂટી ફૂટી બનાવી બંનેનો સ્વાદ અને ટેક્સચર એક સરખું જ આવે છે। તરબૂચ ખાધા પછી આપણે તેના આવી રીતે છિલકા ફેંકી દેતા હોઈએ છીએ, પણ તમે આ રેસીપી જોઈને ક્યારેય પણ તરબૂચના છિલકા નહીં ફેંકો। અને ફ્રેન્ડ્સ, તરબૂચના છિલકામાંથી કેટલી બધી રેસીપી મેં મારી હિન્દી ચેનલની અંદર મૂકેલી છે, જરૂરથી વિઝિટ કરજો મારી હિન્દી ચેનલ ફૂડ ફેસ્ટિવલ હીરુઝ કિચન, અને તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। તો ફ્રેન્ડ્સ, આપણે બધા છિલકામાંથી લાલાશ પડતો ભાગ હતો તે કાઢી લીધેલો છે। હવે આપણે જે છિલકાનો ભાગ છે તે કાઢી લેશું, એટલે કે વ્હાઈટ અને ગ્રીન પાર્ટ છે તેને અલગ કરીશું અને પછી આપણે તેના ટુકડા કરીશું। મિત્રો, પહેલેથી જ આવી રીતે થોડાક મોટા ટુકડા કરવાના છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, કેમ કે તૂટી ફૂટી પછી થોડી સંકોચાઈ જાય છે અને નાની થઈ જાય છે। તો આવી રીતે આપણે થોડાક મોટા એવા જ તરબૂચના છિલકાના ટુકડા કરી લેશું। તો આપણે આવી રીતે થોડાક મોટા ટુકડા કરીશું તો રેડીમેડ જે બજારમાં તૂટી ફૂટી મળે છે તેવા જ શેપની છેલ્લે સુકાશે ત્યારે બનશે। અને પછી આપણે સાથે આવી રીતે પપૈયામાંથી છાલડા કાઢી તેના બિયા અલગ કરી તેના પણ નાના નાના આવી રીતે મીડિયમ ટુકડા કરી લેવાના છે। તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે પપૈયામાંથી છાલડા કાઢી લીધેલા છે, બિયા કાઢી લીધેલા છે। તો તમે જોઈ શકો છો આ આપણા તરબૂચના ટુકડા છે અને આ આપણા પપૈયાના ટુકડા છે। હવે આપણે બંનેને મિક્સ કરી લેશું અને બંને ટુકડાને આપણે મિક્સ કરીને વજન મેં કરેલો છે। ટોટલ વજન 500 ગ્રામ થાય છે અને કપથી મેઝર કરીએ તો 4 કપ જે મેઝરિંગ કપના હોય છે તે થાય છે। અને તમારે કપની જગ્યાએ કોઈ પણ વાસણનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો। અને હું પાછું તમને કહું છું મિત્રો કે આપણે તૂટી ફૂટીના ટુકડા થોડાક મીડિયમ જ રાખીશું, એકદમ નાના નથી કરી લેવાના। પછી આપણે કઢાઈ લેશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને તેમાં આપણે ઉમેરી દઈશું પાણી। અને પાણી મેં અહીં જે આપણે કપથી મેઝરિંગ કર્યું હતું તે જ કપથી 4 કપ પાણી લીધેલું છે। તમે કોઈ પણ વાસણ કે વાટકી સેટ કરી હોય તો તે પ્રમાણે તેના જેટલું જ પાણી લેવાનું રહેશે। 4 કપ આપણે તૂટી ફૂટી માટેના ટુકડા લીધેલા છે તો 4 કપ પાણી। હવે આપણે તેને સરસ રીતે ગરમ કરીશું। તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ આપણું પાણી ઉકળી ગયું છે। હવે આપણે તેની અંદર ઉમેરી દઈશું તરબૂચના અને કાચા પપૈયાના ટુકડા। પાણી સરસ ઉકળી જવું જોઈએ અને હવે આપણે તેને એક વખત આવી રીતે પાણીમાં મિક્સ કરી લેશું। અને ફ્રેન્ડ્સ, આ પ્રોસેસને બ્લાન્ચિંગની પ્રોસેસ કહેવાય છે। તો આપણે 10 મિનિટ માટે બ્લાન્ચ કરીશું ટુકડાને। તો મિત્રો, આપણે 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેશું અને તેને આપણે આવી રીતે ચાળણીમાં ગાળી લેશું। તો મિત્રો, આપણે સરસ તેને ચાળણીમાં નાખીને પાણી કાઢી લીધેલું છે, નિતારી લીધેલું છે। પછી આપણે કઢાઈ ધોઈને તે જ કઢાઈની અંદર ખાંડ ઉમેરીશું, આવી રીતે 2 કપ અને વજનમાં જોઈએ તો 400 ગ્રામ। ફ્રેન્ડ્સ, આપણે આ કપથી 4 કપ ટુકડા તૂટી ફૂટીમાં લીધેલા હતા અને તે જ કપથી આપણે અડધું માપ ખાંડનું લીધેલું છે। અને ગ્રામની અંદર જો વજનની માપ રાખવું હોય તો 500 ગ્રામ આપણા ટુકડા હતા અને 400 ગ્રામ ખાંડ, એટલે કે 100 ગ્રામ થોડીક ઓછી લેવાની। હવે આપણે તેની અંદર ઉમેરીશું પાણી। પાણી આપણે આવી રીતે કપથી જ મેઝર કરવાનું છે, વાસણ તમારે ફિક્સ જ રાખવાનું રહેશે। 3 કપ હું અહીં પાણી ઉમેરી રહી છું। બધું માપ પરફેક્ટ જ છે, તમે માપથી ફોલો કરશો તો તમારી તૂટી ફૂટી એકદમ બજાર જેવી જ થશે।
અને પછી આપણે આ કઢાઈને ગેસ ઉપર ચડાવી દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખી ફાસ્ટ રાખવાની છે અને બધું મિક્સ કરી ખાંડને ઓગાળીશું. તો મિત્રો સરસ આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે તેની અંદર આપણે જે બ્લાન્ચ કરેલા ટુકડા હતા તે ઉમેરી દઈશું અને પછી તેને સરસ મિક્સ કરી લેશું. મિત્રો તમે જોઈ શકો છો આપણા ટુકડા સરસ ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે, પણ આપણે હજી વધારે કૂક કરીશું. મિત્રો આપણી ચાસણીની ટોટલ 20 મિનિટ થઈ છે ફાસ્ટ ફ્લેમ પર, એટલે કે આપણા જે ટુકડા ઉમેરેલા છે તે 20 મિનિટથી ચાસણીની અંદર કૂક થઈ રહ્યા છે. તમે મિત્રો જોઈ શકો છો કેટલા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને એકદમ ચમક આવી ગઈ છે અને એકદમ સરસ પાકી પણ એટલે કે કૂક પણ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લેશું. તો મિત્રો હવે આપણે આ તૂટી ફૂટી અલગ અલગ કલરની કરવી છે એટલે તેને ડિવાઈડ કરી લેશું. હું અહીં 6 બાઉલની અંદર તેને ડિવાઈડ કરી રહી છું, એટલે કે 6 કલરની આપણી તૂટી ફૂટી રેડી થશે. આવી રીતે આપણે બધી વાટકીની અંદર તૂટી ફૂટી માટેના ટુકડા લઈ લઈશું. સૌથી પહેલાં આપણે ગ્રીન કલરની તૂટી ફૂટી બનાવીશું, તો તેના માટે ગ્રીન કલર લેશું. મિત્રો અહીં મારો આ ઓરેન્જ કલર દેખાય છે, પણ જ્યારે તે મિક્સ થાય ત્યારે ગ્રીન કલર થઈ જાય છે. પછી આપણે ઓરેન્જ કલર ઉમેરીશું, પછી આપણે લાલ કલર ઉમેરીશું, પછી યલો કલર અને એકની અંદર ફ્લેવર ઉમેરી રહી છું રૂઆબઝાની રોઝ ફ્લેવરની તૂટી ફૂટી રેડી થશે અને એકને આપણે આવી રીતે પ્લેન જ રાખીશું. પહેલાં આપણે યલો કલરને મિક્સ કરી લેશું, પછી આપણે ઓરેન્જ કલરને મિક્સ કરીશું, પછી આપણે રેડ કલરને મિક્સ કરીશું, પછી આપણે ગ્રીન કલરને મિક્સ કરીશું અને છેલ્લે રૂઆબઝા ફ્લેવરની તૂટી ફૂટીને મિક્સ કરીશું. તમને એવું લાગે કે થોડોક ઓછો પડ્યો છે રૂઆબઝા, તો તમે પાછો ઉપરથી વધારે એડ કરી શકો છો આવી રીતે. તો મિત્રો આપણે તૂટી ફૂટીને આવી રીતે ચાસણીમાં 2 કલાક માટે આમ ને આમ જ રહેવા દેશું. તો ફ્રેન્ડ્સ આપણે તૂટી ફૂટીને કલરવાળી ચાસણીમાં 2 કલાક માટે ઉમેરી હતી, તેની 2 કલાક થઈ ગઈ છે. પછી આપણે એક મોટો આવી રીતે વાટકો લઈ તેની ઉપર કાણાવાળી ડીશ લઈ લેવાની રહેશે. મેં અહીં દૂધ ઢાંકવા માટેની જે જારી આવે છે તે લીધેલી છે. તમે ભાતો સવારની ચાળણી હોય છે તે પણ લઈ શકો છો, અથવા તો આપણે ઘઉં ચોખાના જે ચાળણાની જારી હોય છે તે પણ લઈ શકો છો. અને આપણે મિક્સ તૂટી ફૂટી બનાવી છે એટલે કાંઈ વાંધો નથી કે થોડીક ભેગી થઈ જાય સુકવતી વખતે તો ચાલે, પણ તમારે અલગ અલગ કલરની સ્ટોર કરવી હોય તો તમે બધી અલગ અલગ તેને સૂકવી શકો છો. અને પછી એક વખત હલાવીને તૂટી ફૂટીને ચાળણીમાં લઈ લેશું, જારી ઉપર લઈ લેશું. આવી રીતે જારી ઉપર રાખવાથી એક્સ્ટ્રા ચાસણી હશે તે પડે અને આવી રીતે બાઉલ રાખ્યો હશે તેની અંદર પડશે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે 6 કલરની તૂટી ફૂટીને જારી ઉપર લઈ લીધેલી છે અને પછી આવી રીતે મોટી થાળી લઈ વચમાં વાટકી રાખી દેવાની અને તેની ઉપર આવી રીતે જાળી રાખીશું. આમ કરવાથી નીચેથી પણ આપણી તૂટી ફૂટીને હવા લાગશે અને સાથે આપણે પ્લેટને પાણી પણ રાખી દેવાનું છે, કેમ કે તેને આપણે સૂકવવા રાખીશું તો કીડીનો ખતરો રહી શકે છે. કીડીને સુગંધ તરત આવી જતી હોય છે મીઠાશની, અને હવે આપણે તેને જ્યાં પંખો ફરતો હોય ત્યાં રાખી દેવાનું. તો મિત્રો 1 દિવસ થઈ ગયો છે, 24 કલાક થઈ ગઈ છે આપણી. તમે જોઈ શકો છો તૂટી ફૂટી કેટલી સંકોચાઈ ગઈ છે અને મેં કન્ટિન્યુ તેને ફેન નીચે જ રાખેલી હતી. તમારે સેજ 24 કલાકથી વધારે થાય તો પણ તેને સેજ રાખવી. રેડીમેડ જે બજારમાં આપણી તૂટી ફૂટીનું ટેક્સચર હોય છે તેવી તમારી તૂટી ફૂટી ન થઈ જાય ત્યાં સુધી તેને રાખવાની. અને ક્યારેક એવું બાય ચાન્સ લાગે કે આ ટુકડો મોટો લાગી રહ્યો છે તો તમે તેને આવી રીતે કટ પણ કરી શકો છો. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો તૈયાર છે એકદમ માર્કેટ જેવી પણ એકદમ આસાન રીતે અને બિલકુલ શુદ્ધ એવી આપણી તૂટી ફૂટી. તમે પણ ઘરે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. કાચું પપૈયું હોય અથવા તો તરબૂચના છિલકા. પાછું કહું છું બંનેના ટેસ્ટ સેમ જ આવે છે, કોઈ ઓળખી ન શકે કે તમે તરબૂચના છિલકામાંથી બનાવી છે અને ટેક્સચર પરફેક્ટ બજાર જેવું જ આવશે. અને ફ્રેન્ડ્સ આ કેક, કૂકીઝ કે મુખવાસમાં અથવા તો આઈસ્ક્રીમની અંદર ઉમેરાતી હોય છે અને તે કોઈ પણ વાનગીનો સ્વાદ 2 ગુણો કરી દેતી હોય છે.
તો આપણે ફ્રેન્ડ્સ બધી મિક્સ કરી લીધેલી છે. તમે પણ ઘરે આવી રીતે જરૂરથી તૂટી ફૂટી ટ્રાય કરજો. એકદમ ઇઝી રીત છે અને તેને આપણે ફ્રીજ કે ફ્રીઝરની અંદર આખા વર્ષ માટે સ્ટોર કરીને સાચવી શકીએ છીએ. તો મિત્રો, તમને મારી આ તૂટી ફૂટીની રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. રેસીપી મારી પસંદ આવી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હા ફ્રેન્ડ્સ, બાજુમાં આપેલે ઘંટડી બટન ઉપર જરૂરથી ક્લિક કરજો. ક્લિક કરવાથી જ્યારે હું રેસીપી અપલોડ કરીશ ત્યારે તમને નોટિફિકેશન મળશે. તો મિત્રો, રેસીપીમાં આટલું જ. હવે નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો. થેન્ક યુ.